Hari Hari, Hari Rama, Hari Rama, Rama Rama, Hari Hari, Hari Krishna, Krishna Krishna, Hari Hari, Hari Rama, Hari Rama, Rama Rama, Hari Hari, Hari Krishna, Hari Krishna, Krishna Krishna, Hari Hari, Hari Rama, Hari Rama, Rama Rama, Hari Hari, Hari Krishna, Hari Krishna, Krishna Krishna, Hari Hari, Hari Rama, Hari Rama, Rama Rama, Hari Hari, Hari Krishna, Hari Krishna, Krishna Krishna, Hari Hari, Hari Rama, Hari Rama, Rama Rama, Hari Hari, Hari Krishna, Hari Krishna, Krishna Krishna, Hari Hari, Hari Rama, Hari Rama, Rama Rama, Hari Hari, Hari Krishna, Hari Krishna, Krishna Krishna, Hari Hari, Hari Rama, Hari Rama, Rama Rama, Hari Hari, Hari Krishna, Hari Krishna, Krishna Krishna, Hari Hari, Hari Rama, Hari Rama, Rama Rama, Hari Hari, Hari Krishna, Hari Krishna, Krishna Krishna, Hari Hari, Hari Rama, Hari Rama, Rama Rama, Hari Hari, Hari Krishna, Hari Krishna, Krishna Krishna, Hari Hari, Hari Rama, Hari Rama, Rama Rama, Hari Hari, Hari Krishna, Hari Krishna, Krishna Krishna, Hari Hari, Hari Rama, Hari Rama, Rama Rama, Hari Hari, Hari Krishna, Hari Krishna, Krishna Krishna, Hari Hari, Hari Rama, Hari Rama, Rama Rama, Hari Hari. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ, દંડવત પ્રણામ અને આપ સર્વનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી. લેટ અસ સ્ટાર્ટ વિથ હાર્ટફુલ પ્રેયર્સ. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च
हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। शिला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे हरे। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। ओम ॐ नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ॐ नमो नमो भगवते भगवते वासुदेवाय। नमो भगवते वासुदेवाय। ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरोत्तमम् नरं नरं चैव नरोत्तरम् देवीं सरस्वतीं व्यासम् देवी देवीं सरस्वतीं व्यासम् तो जयमुदीरये। ततो ततो जयमुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः पुण्यश्रवणकीर्तनः हृदीयन्तस्तो हि अभद्राणि हृदयन्तः स्तोभद्राणि शृणोति सुहृत्सताम् विधुनोति सुरेशताम् नष्टप्रायेष्वभद्रेषु नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भक्ति भक्तिर्भवति निष्ठकी નષ્ટ પ્રાયસ્વ એટલે લગભગ નષ્ટ એટલે કે નાશ થઈ જવું. નાશ થઈ જાય છે. શેનો? અભદ્રનો નાશ થઈ જાય છે. અભદ્ર શું છે? અભદ્ર એ છે કે આપણને નરકના દ્વારે લઈ જાય છે. નરકના દ્વારે શું લઈ જાય છે? જે ભગવદ્ ગીતામાં ભગવાનને કીધું છે, નરકના 3 દ્વાર છે. કયા 3 દ્વાર છે? કામ, ક્રોધ અને લોભ. કામ, ક્રોધ અને લોભ. These are the 3 gates of નરકા. અને
દ્વાર જે છે એ આપણા અંદર રહેલું અશુભ છે, અકલ્યાણ છે. અને એ અશુભ અકલ્યાણ જે છે એ દૂર થવું બહુ રેર છે, રાઈટ? વેરી રેર. ઇટ ઇઝ નોટ પોસિબલ, એબ્સોલ્યુટલી નોટ પોસિબલ વિથ મેન્યુઅલ એન્ડેવર્સ. આપણે પોતાના પ્રયત્નોથી ઇટ ઇઝ નોટ પોસિબલ, રાઈટ? કોઈ ગમે તેવો તપસ્વી યોગી હોય, ઇટ્સ નોટ પોસિબલ, રાઈટ? ઇટ્સ નોટ પોસિબલ. પણ જ્યારે ભગવત કથાનું શ્રવણ કરીએ, આપણે હૃદયપૂર્વક કરીએ, એકાગ્રતાથી કરીએ, શ્રીમદ ભાગવતમની સેવા કરવાનો પ્રયત્ન કરીએ, ભક્ત ભાગવતની સેવા કરીએ, ભક્ત ભાગવતની સેવા, શ્રીલા પ્રભુપાદની સેવા, ગુરુ મહારાજની સેવા. એમની સેવા એટલે શું? તો કે એમને આપેલા ઓર્ડર પ્રમાણે કામ કરવું, એ એમની સેવા છે, રાઈટ? તો એમની સેવા કરવાથી આપણે શું થાય છે કે ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણમાં આપણને શ્રદ્ધા ઉત્પન્ન થાય છે. શ્રદ્ધા પહેલું પગથિયું છે. અને એવું નથી કે આપણે આટલા ટાઈમથી, આટલા વર્ષથી જપ કરીએ કે આટલા વર્ષથી આપણે ભગવદ્ ગીતા ભાગવતમ સાંભળીએ, સમજવાનો પ્રયત્ન કરીએ, ધેટ મીન્સ આપણે પહેલું પગથિયું તો ક્યારનું વટાવી દીધું છે, હવે આપણે 6થા 7મા પગથિયામાં છીએ. નહીં. એકચ્યુઅલી સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં ગ્રેસની પદ્ધતિ ચાલે છે. ગ્રેસની પદ્ધતિ શું છે કે મિનિમમ ગ્રેસ માર્ક્સ આવી ગયા ને એટલે તમને આગળના પગથિયામાં પ્રમોટ કરી દેવામાં આવે. શ્રદ્ધા ભલે મારી 100% ના હોય, પણ છતાંય થોડીક શ્રદ્ધા હોય કે જે પાસિંગ માર્ક કહેવાય ને, બહુ નીચા રાખે ભગવાન, એટલે તરત એને સાધુ સંઘ આપી દે. હે ને? તુરંત જ સાધુ સંઘ એટલે શું? તો કે શ્રીલા પ્રભુપાદનો સંઘ આપણે રોજ જે એમના અનુવાદ વાંચીએ, સાંભળીએ, ભાવાર્થને સમજવાનો પ્રયત્ન કરી, સાધુ સંઘ આપી દે. અને એનાથી શું થાય? તો હજી સાધુ સંઘ આપણો પૂરેપૂરો 100% ના થાય. 24 કલાકમાંથી આપણે કેટલા કલાક, મે બી 2 કલાક લેતા હોઈએ, 3 કલાક લેતા હોઈએ મેક્સિમમ, રાઈટ? અને છતાંય આપણને તુરંત જ ભજન ક્રિયા આપી દે. ધેટ મીન્સ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે. આપણને જપ કરવાનું મન થાય, રાઈટ? ભજન ક્રિયા. એટલીસ્ટ ધેટ વી કમ. હજી આપણો સાધુ સંઘ પૂરો નથી થયો, ભજન ક્રિયા આપી દીધી. ભજન ક્રિયા હજી આપણું 100% નથી થયું, રાઈટ? વી કેન નોટ રિમેમ્બર 24/7, પણ સ્ટીલ થોડીક ભજન ક્રિયા કરીને તો અનર્થ નિવૃત્તિ ચાલુ કરી નાખે. નષ્ટ પ્રાય સ્વભદ્રેશુ, લગભગ અનર્થ નિવૃત્તિનું તબક્કા સુધી પહોંચાડે આપણને. કે આપણે ધીમે ધીમે આપણું જે આ કામ છે, આપણી અંદર જે ક્રોધ છે, ખૂબ લોભ છે, અને બીજા 3 પણ છે, મોહ, મદ અને ઈર્ષા, એ પણ આપણું ઓછું થવા મળે, નાશ થવા મળે. આપણે તો એની વે કગરતા રહેવું પડે કે ભગવાન એમાંથી બહાર કાઢ મળે. પણ ઇફ યુ કીપ ડુઈંગ ધેટ, અનર્થ નિવૃત્તિની આગળના સ્ટેજો છે, ધીરે ધીરે આપણને નિષ્ઠા, શક્તિ, ભાવ, પ્રેમ, એ બધા જ જે સ્તરો છે ત્યાં સુધી આપણને પહોંચવા મળે છે. મનુષ્ય જીવનનું આ જ એકમાત્ર લક્ષ્ય છે. there is no other way. અને we must continue persevering that. હરે કૃષ્ણ મહામંત્રનો જપ છે, we should do with heart. શ્રીલા પ્રભુપાદે કીધું છે 99% of the Krishna consciousness movement is chanting Hare Krishna, right? Everything else is support to chanting Hare Krishna. If we will, જો આપણે ભગવાનને ભોગ લગાવીને પ્રસાદ ગ્રહણ કરીએ, જો આપણે શ્રીમદ ભાગવતમ નું સેવન સારી રીતે કરીએ, આપણે ભગવદ્ ગીતા સમજવાનો પ્રયત્ન કરીએ, ભક્તોના વૃંદમાં રહીને એમની સેવા કરવાનો પ્રયત્ન કરીએ તન મન ધનથી, તો ડેફિનેટલી આપણને આપણું ચેન્ટિંગ જે છે ઇમ્પ્રૂવ થાય અને નામ અપરાધમાંથી આપણે એટલીસ્ટ નામાભાસ સુધી પહોંચી શકીએ, રાઈટ? હરે કૃષ્ણ. યસ, કીર્તિકુમાર પ્રભુ, પ્લીઝ ટેલ ધ નેમ્સ ઓફ જપા વોરિયર્સ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હીર પટેલ માતાજી, નિર્મલા માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, ડોક્ટર પ્રકાશ પારેખ પ્રભુજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, શોભના વોરા માતાજી, રશ્મિ દેસાઈ માતાજી, હિરલ પાઠક માતાજી, અમરેશ પટેલ પ્રભુજી, ગીતા સતવારા માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, જલ્પા મકવાના માતાજી, શોભાબેન ગુર્જર માતાજી, પૂનમ મંડલ માતાજી, હેમાક્ષી જાખરિયા માતાજી, બિન્ની માતાજી, દર્શના રાજગોર માતાજી, મૈત્રી રાજગોર માતાજી, વડગામા માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, આરતી માતાજી, મધુસૂદન ઠક્કર પ્રભુજી,
રાજેશ્વરી ઠક્કર માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, મોના અંધારિયા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, સ્વાતિ વ્યાસ માતાજી, ગુરુનાથ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, અમિતા રાવલ માતાજી, હેમા રાજગોર માતાજી, દિગ્નેશ ત્રિવેદી પ્રભુજી, વિનીતા પટેલ માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, આયુષી સરફ કરીને અમરેશ પ્રભુજી આપણામાં છે, ગુજરાતીમાં છે? એ હિન્દીમાં છે. અચ્છા, ના એટલે વારે ઘડીએ કનેક્ટ થતા હોય છે, કદાચ આપણા ગુજરાતી. ઓકે ઓકે, હરે કૃષ્ણ. ટોટલ પ્રભુજી 38 છે. હરી બોલ, હરે કૃષ્ણ, ધન્યવાદ. So all Japa warriors, all compliments to you, and this will definitely bring us out of this material world, which is full of miseries. Prabhupada કહે છે એવી રીતે. So we'll start Srimad Bhagavatam, પ્રથમ સ્કંદ, 11મો અધ્યાય, અને I think we had 8મો શ્લોક જે છે એ આપણે શરૂ કરી દીધો હતો. અમુક લોકોએ બોલ્યો તો અમુક લોકોનો બાકી હતો, તો જેને બાકી હોય આજે બોલાવી શકે છે. અહો સનાથા ભવતાસ્મ યદ્વયમ, અહો સનાથા ભવતાસ્મ યદ્વયમ, નૈવિષ્ટપાનામપિ દૂરદર્શનમ, દૂરદર્શનમ, પ્રેમ સ્મિતસ્નિગ્ધનિરીક્ષણાનનમ, પ્રેમ સ્મિતસ્નિગ્ધનિરીક્ષણાનનમ, પશ્યેમ રૂપમ તવ સર્વ સૌભગમ, સર્વસૌભગમ. અહો સનાથા ભવતાસ્મ યદ્વયમ, મારા નેટવર્કમાં પ્રોબ્લેમ છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે. ત્રૈવિષ્ટપાનામપિ દૂરદર્શનમ, પ્રેમ સ્મિતસ્નિગ્ધનિરીક્ષણાનનમ, પશ્યેમ રૂપમ તવ સર્વ સૌભગમ, સર્વસૌભગમ. યસ, પ્રભુજી માંથી જેમને ગઈકાલે ના બોલાવ્યું હોય, અને ફોલોડ બાય માતાજી. માતાજી છે તો કોઈએ નથી બોલાવ્યું આઈ થિંક ગઈકાલે. અહો સનાથા ભવતાસ્મ યદ્વયમ, યદ્વયમ, અહો સનાથા ભવતાસ્મ યદ્વયમ, ત્રૈવિષ્ટપાનામપિ દૂરદર્શનમ, દૂરદર્શનમ, પ્રેમ સ્મિતસ્નિગ્ધનિરીક્ષણાનનમ, નિરીક્ષણાનનમ, પશ્યેમ રૂપમ તવ સર્વ સૌભગમ, સર્વસૌભગમ. થર્ડ લાઈન નો ટ્યુન કરેક્ટ કરવાની જરૂર છે. ઓકે, યસ, નેક્સ્ટ.
Nobody? Fine. Mataji's. अहो सनाथा भवता स्मयद्वयम् अहो त्रैविष्टपानामपि दूरदर्शनम् प्रेम स्मिता स्निग्धनिरीक्षणानाम् पश्येम रूपं तव सर्वसौभगम् ओ सनाथा भवता स्मयद्वयम् त्रैविष्टपानामपि दूरदर्शनम् स्नेक्तनिरीक्षणाननम् पश्येम रूपं तव सर्वसौभगम् अहो सनाथा भवता स्मयद्वयम् त्रिविष्टपानामपि दूरदर्शनम् प्रेमास्मितस्निग्धनिरीक्षणाननम् पश्येम रूपं तव सर्वसौभगम् अहो सनाथा भवता स्मयद्वयम् त्रैविष्टपानामपि दूरदर्शनम् प्रेम स्मित स्निग्धनिरीक्षणाननम् पश्येम रूपं तव सर्वसौभगम् सनाथा भवता स्मयद्वयम् त्रैविष्टपानामपि दूरदर्शनम् स्निग्धनिरीक्षणाननम् पश्येम रूपं तव सर्वसौभगम् अहो सनाथा भवता स्मयद्वयम्
त्रैविष्टपानामपि दूरदर्शनम् दूरदर्शनम् प्रेमास्मितस्निग्धनिरीक्षणाननम् निरीक्षणाननम् पश्येम रूपं तव सर्वसौभगम् पश्येम रूपं सर्वसौभगम् अहो सनाथा भवतास्मयुद्धयम् अहो नाथा भवतास्मयुद्धयम् दैवीष्टपानामपि दूरदर्शनम् दैवीष्टपानामपि दूरदर्शनम् प्रेमस्मितनिरीक्षणाननम् प्रेमस्मितस्निग्धनिरीक्षणाननम् पश्येम रूपं तव सर्वसौभगम् पश्येम रूपं सर्वसौभगम् अहो अहो सनाथा सनाथा भवतास्मयुद्धयम् अहो सनाथा भवतास्मयुद्धयम् त्रैविष्टपानामपि दूरदर्शनम् त्रैविष्टपानामपि दूरदर्शनम् प्रेमास्मितग्नि स्निग्धनिरीक्षणाननम् प्रेमस्मितस्निग्धनिरीक्षणाननम् पश्येम रूपं तव सर्वसौभगम् पश्येम रूपं तव सर्वसौभगम् अहो सनाथा भवतास्मयाद्वयम् अहो सनाथा भवतास्मयद्वयम् त्रैविष्टपानामपि दूरदर्शनम् त्रैविष्टपानामपि दूरदर्शनम् प्रेमस्मितस्निग्धनिरीक्षणाननम् प्रेमस्मितस्निग्धनिरीक्षणाननम् पश्येम रूपं तव सर्वसौभगम् पश्येम रूपं तव सर्वसौभगम् अहो सनाथा सनाथा भवतास्मयद्वयम् भवतास्मयद्वयम् त्रैविष्टपानामपि दूरदर्शनम् त्रैविष्टपानामपि दूरदर्शनम् प्रेमस्मितस्निग्धनिरीक्षणाननम् प्रेमस्मितस्निग्धनिरीक्षणाननम् पश्येम रूपं तव सर्वसौभगम् पश्येम रूपं तव सर्वसौभगम् अहो सनाथा भवतास्मयद्वयम् अहो सनाथा भवतास्मयद्वयम् त्रैविष्टपानामपि दूरदर्शनम् त्रैविष्टपानामपि दूरदर्शनम् प्रेमस्मितस्निग्धनिरीक्षणाननम् प्रेमस्मितस्निग्धनिरीक्षणाननम् पश्येम रूपं तव सर्वसौभगम् पश्येम रूपं
સર્વસૌભગમ. તો લગભગ બધા બરાબર ગવડાવ્યું. દર્શના ભટ્ટ માતાજી 4 લાઈન સેમ ટ્યુનમાં ગવડાવી હતી. ગઈકાલે એમને બરાબર ગવડાવ્યું હતું. આજે સો નીડ સમ પ્રેક્ટિસ. ઓકે, ચાલો શબ્દ બોલીશું આપણે પ્રભુપાદના. કેટલો આપણે પ્રભુપાદનો આભાર માનવો જોઈએ કે આપણે તો સંસ્કૃત શીખ્યા નથી. મોટા ભાગના આઈ એમ શ્યોર કદાચ 99% આપણે જે હાજર છીએ, સાંભળીએ છીએ એ બધા પ્રોફેશનલી ઓફિશિયલી સંસ્કૃત નહીં શીખ્યા હોય. બરાબર, સંસ્કૃત એઝ અ લેંગ્વેજ આવી હોય અને થોડું ઘણું ભણ્યા હોય એ વાત અલગ છે. બાકી શબ્દાર્થ ખબર ના પડે આપણને, હે ને. અને પ્રભુપાદ કહે છે કે સેપરેટલી સંસ્કૃત શીખવા જાઓ સારી રીતે તો 12 વર્ષ થાય. હવે જીવનના 12 વર્ષ જતા રહે પછી તમે પાછું ભાગવતમ શીખવા બેસો તો શું થાય, હે ને. એટલે ઇટ ઇઝ નોટ રિક્વાયર્ડ. દાખલા તરીકે જે લોકો મેડિકલ કે એન્જિનિયરિંગમાં ભણ્યા હોય તો એમને ખ્યાલ હોય કે 12th પછી ગ્રેજ્યુએશનમાં ઇંગ્લિશ આવે કમ્પ્લીટલી. તો એવું નથી કે ઇંગ્લિશ ફરીથી અલગથી શીખવા જવું પડે. હા, જેટલી વોકેબ્યુલરી એના માટે જરૂરી હોય એટલી તમને ઓટોમેટિકલી 6 મહિના વર્ષમાં આવડી જાય. વી નો, રાઈટ. પ્રભુપાદ હેઝ ડન સો મચ એફર્ટ. 18,000 શ્લોક ભાગવતમના, અને એક શ્લોકમાં ઓછામાં ઓછા આપણે એમ કહી શકીએ કે 40 શબ્દો આવતા હોય, 30 થી 40 શબ્દો. દરેક શબ્દનો અનુવાદ આપ્યો છે. રિલેન્ટલેસલી હી હેઝ ડન એફર્ટ. કેમ તો એ કહીને ગયા છે કે આઈ હેવ ડન ઓલ ધીસ એફર્ટ બીકોઝ આઈ રિક્વેસ્ટ ઓલ ઓફ યુ ટુ સ્ટડી. અને બધાને વાંચવાની ખાસ જરૂર છે. બુક ડિસ્ટ્રીબ્યુશન બહુ જ મહત્વનું છે, પણ પ્રભુપાદે કીધું ડોન્ટ લિમિટ યોર સેલ્ફ ટુ ઓનલી ડિસ્ટ્રીબ્યુશન. રીડ, રાઈટ, અને રીડ ટુગેધર, સાથે વાંચો. દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. નહીં તો તમે 1 કલાક રેગ્યુલરલી 7 થી 8 વાંચવાનું હોય તો વી મે નોટ ડુ ઇટ persistently, બટ વેન વી આર ટુગેધર વી રીડ ઇટ, રાઈટ. એટલે એક શબ્દના અર્થની જરૂર છે. શું કામ આપણે એક શબ્દનો અર્થ વાંચીએ? પ્રભુપાદ તમે જુઓ, દાખલા તરીકે અહો શબ્દ કેટલી વાર આવી ગયો. હે, જ્યારે કુરુવંશની સ્ત્રીઓ પ્રાર્થના કરતી હોય છે, દરેક શ્લોકે અહો શબ્દ આવે છે. પ્રભુપાદે once again he has given same translation again, right? Why? આપણા હૃદયમાં ઉતરી જવા જોઈએ. અને આ શબ્દો જે છે ને એ આપણા નોર્મલ એબીસીડી કે ક ખ ગ વાળા શબ્દો નથી. ધીઝ આર ઓલ ટ્રાન્સેન્ડેન્ટલ વર્ડ્સ. દિવ્ય શબ્દો છે. ઇટ ડેફિનેટલી uplifts our consciousness to the lotus feet of Krishna if we take it with sincerity, devotion and attention. Okay, ચાલો. અહો તે અમારું સદભાગ્ય છે. સનાથ ભવતા તમારા વડે અમે થયા છીએ તેમ. યત વયમ અમે છીએ તેમ. ત્રૈવિષ્ટ પાનામ દેવતાઓના અપી પણ દૂરદર્શનમ ભાગ્યે જ જોવામાં આવતા એમ સ્મિત પ્રેમથી કરતા સ્નિગ્ધ સ્નેહ ભર્યા નિરીક્ષણ આનનમ એવું દેખાતું વદન. પશ્યેમ અમે જોઈએ. રૂપમ સૌંદર્ય રૂપ. તવ તમારું. સર્વ બધું. સૌભગમ સૌભાગ્ય કલ્યાણ.
translation by His Divine Grace is Bhaktivedanta Swami Srila Prabhupada. Srila Prabhupada ki jai. Okay, we are on 8, so we should read it. અહો, એ અમારું સદભાગ્ય છે કે તમારી ઉપસ્થિતિથી આજે અમે ફરી સનાથ થયા છીએ, કારણ કે સ્વર્ગના દેવોને પણ ભાગ્યે જ તમારા દર્શન થાય છે. હવે તમારા સસ્મિત વદનનું દર્શન કરવાનું અમારા માટે શક્ય બન્યું છે. તમારું વદન પ્રેમાળ દ્રષ્ટિથી ભરેલું છે. હવે ફરી અમે તમારા કલ્યાણકારી દિવ્ય સ્વરૂપને જોઈ શકીએ છીએ. રાઈટ. કોણ બોલે છે આ શબ્દો? ભગવાનના પાર્ષદોને વારે વારે યાદ કરીએ ને, ભગવાનને બહુ ગમે એટલા માટે. નહીં તો કે આ રોજે પૂછે છે કોણ બોલે છે, અમને કઈ યાદ નહીં રહેતું હોય. રાઈટ. બટ ઇફ યુ રિમેમ્બર ધેન કૃષ્ણા લવ્સ. ઓકે. લલિત કુમાર પ્રભુની તબિયત સારી નથી, પણ ગઈકાલે એમને હેન્ડ રેસ કર્યો હતો. લલિત કુમાર પ્રભુ, વુડ યુ લાઈક ટુ રીડ, ઓર બીના માતાજી હેઝ ઓલરેડી રેઝડ ધ હેન્ડ? 1 2 3. 1 મિનિટ પ્રભુજી. હા, કષ્ટ પડતું હોય તો રહેવા દેજો. ના, વાંધો નહીં આવે પ્રભુજી. વેરી નાઇસ. ચાલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ ભાઈ શ્રી એસી ભક્તિવેદાંત પ્રભુપાદ સ્વામી. ભગવાનને તેમના શાશ્વત વ્યક્તિગત સ્વરૂપમાં માત્ર તેમના શુદ્ધ ભક્તો જોઈ શકે છે. ભગવાન કદી નિરાકાર નથી. તેઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને ભક્તિ વડે તેમને પ્રત્યક્ષ જોવા શક્ય છે. પ્રભુના દર્શન ઉચ્ચ ગ્રહોના રહેવાસીઓ માટે પણ અશક્ય છે. બ્રહ્માજી તથા અન્ય દેવતાઓને પણ ક્ષીરસાગરમાં રહેલા શ્વેત દ્વીપમાં શયન કરી રહેલા ભગવાન કૃષ્ણના પૂર્ણ અંશરૂપ ભગવાન વિષ્ણુને મળવા માટે કિનારે પ્રતીક્ષા કરવી પડે છે. આ ક્ષીરસાગર અને શ્વેતદ્વીપ ગ્રહ વિશ્વની અંદર વૈકુંઠ લોકની પ્રતિકૃતિ રૂપ છે. ન તો બ્રહ્માજી કે ન તો ઇન્દ્ર જેવા દેવતાઓ પણ આ શ્વેતદ્વીપમાં પ્રવેશ કરી શકે છે, પરંતુ તેઓ ક્ષીરસાગરના કિનારે ઉભા રહીને શિરોદક્ષાએ વિષ્ણુ તરીકે જાણીતા ભગવાન વિષ્ણુને પોતાનો સંદેશ પાઠવી શકે છે. તેથી તેઓ ભાગ્યે જ ભગવાનના દર્શન કરી શકે છે. પણ દ્વારકાના રહેવાસીઓ સકામ કર્મો અને ઇન્દ્રિયજન્ય જ્ઞાન પ્રાપ્તિ માટેના તર્ક વિતર્કના દૂષણની અસર વિનાના સાચા ભક્તો હોવાના કારણે ભગવાનની કૃપાથી તેમને પ્રત્યક્ષ નિહાળી શકે છે. જીવાત્માઓની આ મૂળ સ્થિતિ છે અને આપણા જીવનની સ્વાભાવિક સ્થિતિને સહજીવન કરીને તેને પામી શકાય છે, અને એ અવસ્થા માત્ર ભક્તિ કરવાથી મળે છે. હરે કૃષ્ણ પ્રભુ. પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. તમારા અવાજમાં અમને દેખાય છે કે સ્ટ્રેન છે, બહુ સરસ તમે સેવા આપી. ઇટ્સ ગુડ અને ટુ હેવ that endeavor to serve Krishna. ધન્યવાદ પ્રભુ. તમને જલ્દી સારું થાય તેવી પ્રાર્થના. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. સો હિયર વી કેન સી દ્વારકાવાસીઓ જે છે એ કેટલી અદ્ભુત રીતે પ્રાર્થના કરે છે, અને એ પ્રાર્થના જે છે એ આપણા બધા માટે ખરેખર પ્રભુપાદ ભાવાર્થમાં આપણને બહુ સરસ, જેને કહેવાય ને કે
ઇન્ફોર્મેશન અને એક પ્રેરણા આપે છે. આપણે બધા ગોલોકા ચાર્ટ તો દર વખતે 18 ડેઝનો આપણો ક્લાસીસ હોય દર મહિને, તો આપણે ગોલોકા ચાર્ટ સ્ટડી કરીએ જ છીએ અને કરવો જ જોઈએ. ધીમે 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 આપણું કન્વિક્શન, આપણું રિયલાઇઝેશન એ વધતું જવું જોઈએ. રિયલાઇઝેશન અને કન્વિક્શન શેનું વધતું જવું જોઈએ એ પ્રભુપાદ અહીંયા આગળ કહે છે. લેટ સ્ટાર્ટ વિથ કેવી રીતે સરસ રીતે શરૂઆત કરે છે. અહો, અરે આ તો અમારું સૌભાગ્ય છે. કેટલું જેને કહેવાય ગ્રેટફુલનેસ છે. ગઈકાલે પણ આપણે વાત થઈ હતી ગ્રેટફુલનેસની, આભાર વસ્તાની. ભગવાનની સાથે જ્યારે આપણે કનેક્ટ થઈએ ત્યારે જે કંઈ પણ સેવા આપણને મળે એ સેવા આપણે જેને કહેવાય કે આભાર વસ્તાથી કરવી જોઈએ. અહો, અમારું સદભાગ્ય છે. અને શું કહે છે કે વયમ ભવતા સનાથા, હવે અમે લોકો જે છીએ એ તમારા આવવાના કારણે સનાથ થયા છીએ. સનાથનો ઓપોઝિટ શું થાય? અનાથ. કેટલો જબરજસ્ત ભાવ છે. ભગવાન નથી અહીંયા આગળ તો અમે અનાથ છીએ. અનાથ એટલે શું? જેનું કોઈ રક્ષણ કરવા વાળું ના હોય, જેનું કોઈ જવાબદારી લેવા વાળું ના હોય, જેનું કોઈ કાળજી લેવા વાળું ના હોય. કેન યુ ઇમેજિન શું એમનો ભાવ છે? કેટલો અદ્ભુત ભાવ છે એમનો. દ્વારિકાવાસીઓના ચરણે આપણે પ્રણામ કરવા જોઈએ મનપૂર્વક કે ભગવાનના પાર્ષદ હોવા છતાં પણ એ પોતાને અનાથ સમજે છે. કે અમે અનાથ હતા. દાખલા તરીકે કોઈ બાળકો હોય, એમના પિતા એમને માતા પિતા છોડીને જતા રહ્યા હોય અને પછી બહુ સમય પછી માતા પિતા પાછા આવે તો જેવી રીતે બાળકોને આનંદ થાય ને. ઘણીવાર તમે જોયું હોય કે આપણને બધાને યાદ હોય કે તમે નાનપણમાં વેકેશનમાં સમજો કે મામા માસી ગમે ત્યાં દાદા દાદી કોઈના ઘરે ગયા હો અને પછી ફરીથી માતા પિતા પાછા આવે કે તમે માતા પિતા પાસે પાછા જાઓ, તો એક ભાવ જે વખતે આપણે તો એને શબ્દાન્વિત ના કરી શકીએ, પણ અહીંયા આગળ સુખદેવ ગોસ્વામી એને બરાબર શબ્દાન્વિત કર્યો છે ને કે હવે અમે સનાથ થયા છીએ. અમે તો અનાથ હતા. અમારું કોઈ કાળજી લેવા વાળું નહોતું, અમારી જવાબદારી લેવા વાળું કોઈ હતું નહીં. અમને એવું લાગતું હતું કે અમે અહીંયા આગળ જેને કહેવાય કે એકદમ ગાઈડન્સ વગર, ડાયરેક્શન વગર જેને કહેવાય કે સમય પસાર કરી રહ્યા છીએ. અમે હવે સનાથ થયા છીએ. યત્રૈવિષ્ટ પાનામ અપિદૂર દર્શનમ. અને તમે કેવા છો? તમે આવ્યા છો, અમને દર્શન મળે છે. અમે બહુ ભાગ્યશાળી છીએ, કારણ કે ત્રૈવિષ્ટ પાનામ એટલે દેવતાઓને પણ દૂરદર્શનમ. દૂરદર્શનમ એટલે કે એમ તમારા દર્શન ખૂબ કઠણાઈથી મળે છે. આપણે ગઈકાલે વાત થઈ હતી, મે બી આઈ થિંક ગીતામાં ક્લાસમાં વાત થઈ હતી કે બીજી બધી જ યોની જે છે એ ભોગ યોની છે, રાઈટ? મે બી એનિમલ સ્પીસીસ, બર્ડ સ્પીસીસ ઓર ડેમિગોડ્સ, રાઈટ? દેવી દેવતાઓ, પશુઓ, પક્ષીઓ, આ બધા જ જે યોની છે અધર ધેન હ્યુમન સ્પીસીસ, મનુષ્ય જાતિ સિવાયની, એ બધી જ યોનિઓમાં માત્ર તમારા પૂર્વ કર્મો, જે સકામ કર્મો અથવા વિકર્મો હોય છે, એ કપાય છે. ધેટ્સ ઓલ. માત્ર મનુષ્ય યોનિમાં એ ફેસિલિટી, એક્સ્ટ્રા ફેસિલિટી આપવામાં આવી છે કે તમે એમાં નવા કર્મ જોડી શકો છો. દાખલા તરીકે પ્રાણી હોય કે પશુ હોય, એ કાંઈ પણ કરે તો એને પાપ પુણ્ય લાગતા નથી. અને દેવી દેવતાઓ છે કે જે સ્વર્ગના રહેવાસીઓ છે અથવા ઉચ્ચ લોકના રહેવાસીઓ છે. આપણે ગોલોકા ચાર્ટમાં ઉપરના લોક બધા જોઈએ છે. અહીંયા આગળ પણ આપણે ચર્ચા કરી હતી ઉપરના લોકની, એક સરસ બીજો ચાર્ટ જોયો હતો. તો એ બધા જે છે એ એમનું પુણ્ય ભોગવતા હોય છે, અથવા તો એમ કહી શકાય કે પુણ્ય કાપી રહ્યા છે. જેવી રીતે પ્રાણીઓ પાપ કાપી રહ્યા છે, એવી રીતે ઉચ્ચ લોકના લોકો, જીવો જે છે એ પુણ્ય કાપી રહ્યા છે, રાઈટ? એટલે એ ત્યાં આગળ પણ ભગવાનના દર્શન બહુ જ અઘરા છે, વેરી રેર, રાઈટ? ઇટ ઇઝ નોટ નોર્મલ. એટલે દ્વારકાવાસીઓ પોતાનો આભાર પ્રગટ કરે છે, અહોભાવ પ્રગટ કરે છે. ઇનફેક્ટ આપણે પણ જો સમજો કે સવારે ઉઠીને ભગવાનને નામ સ્વરૂપે ભજી શકતા હોઈએ, મંગલ આરતી, સૌથી પહેલા તો મંગલ આરતીમાં જો આપણે ભગવાનના દર્શન કરી શકતા હોઈએ, તો આપણે દ્વારકાવાસીઓ જેટલો જ અહોભાવ પ્રગટ કરવો જોઈએ. જેવી રીતે ભગવાન આવ્યા હોય અને દ્વારિકાવાસીઓ જે વેલકમ કરતા હોય એ રીતે, રાઈટ?
અથવા તો તમે તમારા ઘરના વિગ્રહને તૈયાર કરતા હો, એમના દર્શન કરતા હો, એમની આરતી ઉતારતા હો, એમને ભોગ લગાવતા હો, અથવા તમે મંદિર જાઓ, મંદિરમાં તમે દર્શન કરતા હો, these all should be done in a mood of Dwarikavasi, right? The way Dwarikavasi is welcome, the same way. અમે બહુ ભાગ્યશાળી છીએ, દેવોને પણ દુર્લભ છે. પ્રભુપાદ આગળ આપણને સમજાવશે, અને ભગવદ્ ગીતામાં પણ અનેક જગ્યાએ પ્રભુપાદ સમજાવ્યું છે, ભગવાનના વિગ્રહને સ્ટોન, મેટલ કે વુડ એટલે કે પથ્થર, ધાતુ કે લાકડી એટલે કે કાષ્ટ સમજવા એ અજ્ઞાનની નિશાની છે, રાઈટ? કૃષ્ણજી જે છે એ ખૂબ કૃપા કરીને આપણા માટે એ સ્વરૂપમાં આવ્યા છે, એ ધાતુના સ્વરૂપમાં કે પછી જે આપણી ભૌતિક આંખો જોઈ શકે એવા સ્વરૂપમાં. એટલે આપણે પણ દ્વારકાવાસીઓ જેટલો જ આનંદ અને અહોભાવ થવો જોઈએ આપણને. જો આપણી શુદ્ધિ એટલી હોય, આપણામાં કષાય ઓછા હોય, તો આપણને પણ ભગવાન એવો આનંદ, એવો અહોભાવ આપે. અને આપણે એવી પ્રાર્થના કરવી જોઈએ. ના આવતો હોય તો પણ ઇટ્સ ઓલ રાઈટ. એટલીસ્ટ ભાગવતમના સ્ટડી કર્યા પછી, અહીંયા સુધી આવ્યા પછી આપણા હૃદયમાં એ લાલસા જાગવી જોઈએ કે દ્વારિકાવાસીઓને જેવો અહોભાવ પ્રગટ થાય છે, ભગવાન મને એવો અહોભાવ તમે આપો, રાઈટ? કે તમને જોવું તો કે ઓહો, તમે મને આ દ્રષ્ટિ આપી. નહીં તો ઘણા બધા લોકો જે છે એમને આંખો જ નથી હોતી. આંખો હોય છે તો આંખો એવી કામ નથી કરતી, વોટ્સો એવર પર્પસ હોય, અને આંખો કામ કરે તો એવો પ્રસંગ ના બને કે ભગવાનના દર્શન કરવાની ઈચ્છા થાય. અને પ્રસંગ બને તોય ફટાફટ જેવી રીતે બીજી બધી જીવનની કાર્યકલાપ કરતા હોય એમ પૂરું કરીને આગળ નીકળી જાય. પણ નહીં, આપણે દ્વારિકાવાસીઓ પાસેથી આ શીખવાનું છે, રાઈટ? વેન વી સીટ ટુ ચેન્ટ હરે કૃષ્ણ, વી શુડ વેલકમ કૃષ્ણ ઇન ધ ફોર્મ ઓફ નામ પ્રભુ, રાઈટ? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, રાઈટ? જ્યારે આપણે વિગ્રહ પૂજા કરતા હોઈએ, જ્યારે આપણે ભોગ ધરાવતા હોઈએ, દ્વારિકાવાસીઓ જેટલો ઉલ્લાસ અને એટલો અહોભાવ આપણને મળે એવી આપણે પ્રાર્થના કરવી જોઈએ. ધેન પ્રેમ સ્મિત સ્નિગ્ધ નિરીક્ષણ આનનમ. પ્રેમ સ્મિત એટલે ભગવાનનું વદન ઉપર એક પ્રેમપૂર્ણ મુસ્કાન છે. અને સ્નિગ્ધ નિરીક્ષણ, આઈ ડોન્ટ નો, મારું નેટવર્ક ખરાબ છે કે શું? હરે કૃષ્ણ. અમરીશ, હરે કૃષ્ણ પ્રભુ. બેકગ્રાઉન્ડમાં એવું તમારું નેટવર્ક બરાબર છે. હા, વચ્ચે કંઈક એવું ગેપ સાથે આવ્યું એટલે મને લાગે બોલ્યા એ તો બરાબર છે પણ ગેપ સાથે આવ્યું. એનીવે ફાઇન, થેન્ક યુ. ગેપ સાથે જ આવ્યું પ્રભુ. હા. તો સ્નિગ્ધ નિરીક્ષણ. સ્નિગ્ધ નિરીક્ષણ એટલે શું? કે એક તો નિરીક્ષણ એટલે જોવું, બરાબર ને? અને સ્નિગ્ધ નિરીક્ષણ એટલે કે સ્નિગ્ધ નેત્રો સાથે, સ્નિગ્ધ નેત્રો યુક્ત. ભગવાનના નેત્રો કેવા છે? સ્નિગ્ધ છે. ભગવાનના નેત્રોમાંથી ખૂબ પ્રેમ વરસતો હોય છે, અદ્ભુત પ્રેમની વર્ષા થાય છે, એટલે હંમેશા સ્નિગ્ધ હોય છે. જેવી રીતે માતા પિતાને પોતાના બાળકને જોઈને પ્રેમ આવે સ્વાભાવિક રીતે, એ તો ભૌતિક પ્રેમ છે. એ એટલા માટે છે કે ભાઈ આ શરીર મારા શરીર થકી ઉત્પન્ન થયું છે, એટલા માટે એમાં સ્વાભાવિક આસક્તિ કે પ્રેમ હોય છે. પરંતુ ભગવાનને તો દિવ્ય આસક્તિ, દિવ્ય પ્રેમ હોય છે દરેક જીવ પ્રત્યે. અને એમાં પણ આ તો બધા પોતાના પાર્ષદો, ભગવાન પોતે પણ એ પ્રેમનો અનુભવ કરે છે. ભગવાનના આવા પ્રેમનો અનુભવ ભાગવતમમાં વારે વારે આવશે, અનેક જગ્યાએ આવશે. દાખલા તરીકે કરદમ મુનિ જ્યારે તપ કરતા હોય છે ને ત્યારે ભગવાન આવે છે, ત્યારે ભગવાનની આંખોનું એટલું સરસ વર્ણન છે અને કહે છે ભગવાનના આંખોમાંથી અશ્રુ આવે છે, પ્રેમના અશ્રુ, પ્રેમાશ્રુ, જેનાથી બિંદુ સરોવર બન્યું છે. પણ ભગવાનના નેત્રો એવા છે, એમાં ખૂબ પ્રેમ છે, અનહદ પ્રેમ છે. તવ સર્વ સૌભગમ રૂપમ પશ્યેમ. તમારું એકદમ સર્વાંગ સુંદર રૂપ જે છે એના અમે લોકો દર્શન કરી રહ્યા છીએ. તો દ્વારિકાના લોકો જે છે એ પોતાની કૃતાર્થતાનું વર્ણન કરે છે અને પોતાના પરમ સૌભાગ્યનું વર્ણન કરે છે. અને ભગવાનની પ્રેમપૂર્ણ જે સ્મિત છે, એમનો જે સ્નેહ ભરેલા નેત્રો છે, એમનું જે આ સ્નેહ ભરેલા નેત્રોવાળું મુખ છે, એનું એ દર્શન કરે છે. અને આ દર્શન એ લોકો એવું કહે છે દેવતાઓને પણ દુર્લભ છે. ઇટ ઇઝ વેરી રેર ફોર
ડેમિગોડ્સ ઓલ્સો, દેવી દેવતાઓને પણ આ સ્વરૂપનું જેને કહેવાય કે દર્શન થતું નથી. ભગવાન જે છે એ ભગવદ્ ગીતામાં અર્જુનને પણ કહે છે, રાઈટ, કે જ્યારે વિશ્વરૂપ પૂરું કરી દે છે પછી કયું રૂપ બતાવે છે? વિશ્વરૂપ પછી ચતુર્ભુજ અને પછી દ્વિભુજ. યસ. તો એ એવું કહે છે ભગવાન કે આ રૂપનું દર્શન દેવતાઓને પણ દુર્લભ છે, બીજા બધાને પણ થતું નથી. એટલે વી આર ફોર્ચ્યુનેટ કે આપણને એવા દર્શન થાય. વિગ્રહના દર્શન, ફોટોના દર્શન, એ બધું સામાન્ય નથી. અને એવી જ રીતે દ્વારકાવાસીઓ કહે છે કે આપનું આ જે સર્વાંગ વ્યાપ્ત સૌંદર્ય વાળું જે સ્વરૂપ છે એનું દર્શન બધાને દુર્લભ છે. તો અમે અમારી જાતને ભાગ્યશાળી સમજીએ છીએ. અને મોટે ભાગે એવું છે કે ભગવાનના દર્શન ક્યારે થાય? ચીરકાળ સુધી તપસ્યા કરે, ચીરકાળ સુધી અભ્યાસ કરે, ત્યારે ભગવાન દેખાય. એટલા માટે ભગવાનના દર્શનને દુર્લભ કહેવામાં આવે છે. ચીરકાળ સુધી કરે ત્યારે થાય. અને એનામાં ઘણું બધું જેને કહેવાય કે સિસ્ટમ, સામગ્રી લાગે, નહીં તો ભગવાનના દર્શન થાય નહીં. પરંતુ ભક્તો જે છે દ્વારિકાના, એમને એમના ઉપર આ કૃપા થઈ છે. અને બેસિકલી આ કૃપા ભગવાન ક્યારે કરે છે કે ભગવાન પોતે નિષ્કામ છે અને પરમ પ્રેમવાન છે. તો ભક્તો જ્યારે નિષ્કામથી, પરમ પ્રેમથી ભગવાનને ભક્તિ કરે તો એમને સ્વાભાવિક રીતે ભગવાનના દર્શનથી કૃતાર્થ થવાય. મેં તમને વાત કરી હતી પહેલા પણ કે ઇસ્કોનમાં આપણે ડીટીસ છે, વિગ્રહ છે, ભગવાનને બહુ જબરજસ્ત તૈયાર કરે, ફર્સ્ટ ક્લાસ. અને ઘણા બધા ભક્તો છે એમને આ એક જેને કહેવાય ને કે ભાવ કેળવ્યો હોય છે. જુગમાં એક માતાજી છે કે જે 2 કલાક, 3 કલાક, 4 કલાક સુધી શ્રી રાધા રાસ બિહારીજીને જોયા કરે. એટલે કોઈને બતાવવા માટે કે એના માટે નહીં, લેટ અસ નોટ કન્સિડર ઇટ ધેટ લો. પણ એ ભાવ કે એમના ચરણ કમલથી જોવાનું શરૂ કરે તો મે બી અડધો કલાક તો ચરણ કમલ જોવામાં જ નીકળી જાય કે આજે કેવી ઝાંઝર પહેરી છે, પગની આંગળીઓમાં વીંટી કેવી પહેરી છે, તુલસી દલ જે છે આજે કેવું આકારનું છે, કેવી રીતે લગાવેલું છે, રાઈટ. ફ્રોમ ધેટ ઉપર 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 this is something, blessings of Krishna who can develop that. તમે પ્રભુપાદ લીલામૃત વાંચ્યું હોય તો એમાં શરૂઆતના જ ચેપ્ટર્સમાં આવે છે કે પ્રભુપાદ લખે છે કે એ જ્યારે સાવ નાના બાળક હતા, મે બી 5 years old, only 5 years, ત્યારે એમના મોહલ્લામાં હરે કૃષ્ણ એમના મોહલ્લામાં રાધા કૃષ્ણનું મંદિર હતું. અને એ ત્યાં દર્શન માટે સવારના જતા બધા એમના મિત્રો સાથે. અને પ્રભુપાદ કહે છે કે ઘણી વાર હું કલાકો સુધી હું રાધા કૃષ્ણના એ વિગ્રહને જોઈ રહેતો. મને એટલો બધો એમાંથી ભાવ અને આશીર્વાદ અને પ્રેમ સાંપડે. 5 વર્ષનો બાળક. સો દેટ્સ ધ એ છે ને એ પ્રેમ, એ ભાવ ભગવાનમાં દર્શન કરવા એ સામાન્ય વસ્તુ નથી. અને આપણે અહીંયા શું કામ ચર્ચા કરીએ છીએ કે આપણામાં એવો ભાવ આવે એટલા માટે. વી ડુ નોટ હેવ ધેટ ક્વોલિટી. પણ ઇફ વી ડિસ્કસ કે દ્વારિકાવાસીઓને શું ભાવ આવતો હતો, ઇફ વી ડિસ્કસ કે શ્રીલા પ્રભુપાદને શું ભાવ આવતો હતો, then we get that desire. એ ઈચ્છા આપણામાં પ્રગટે. અને ઈચ્છા પ્રગટશે, કારણ કે બીજી બધી ઈચ્છાઓ તો બહુ પ્રગટે છે ને. કોઈની ઇમ્પોર્ટેડ ગાડી જોઈએ તો કે આપણે આવી ગાડી મળે, કોઈનું બહુ મોટું ઘર, મહેલ જેવો બંગલો જોઈએ તો એમ થાય કે મને મળે, કોઈને પાસે ખૂબ પૈસા, ખૂબ કીર્તિ, ખૂબ સત્તા જોઈએ તો એમ થાય મને મળે. તો ભૌતિક ઈચ્છાઓ તો બહુ જ આવતી જ રહે છે. પણ જ્યારે ભાગવતમ વાંચીએ ત્યારે આ ભૌતિક ઈચ્છાઓ તો આપણને બાંધે, ફરીથી જન્મ લેવડાવવા માટે બાંધે. પણ ભાગવતમ વાંચીએ ને એમના ભક્તોને જે ભાવ મળ્યો છે એ ભાવ વાંચીએ, એને સાંભળીએ, એની ચર્ચા કરીએ તો આપણને પણ એ ડિઝાયર આવે કે કૃષ્ણ મને પણ આવી દ્રષ્ટિ આપને કે તારા દર્શન કરતા મને પણ જેને કહેવાય કે હૃદય ભરાય જ નહીં આપણું, રાઈટ. તો પ્રભુપાદ યુઝ ટુ વોચ ફોર અવર્સ ધ ડીટીઝ. એનીવે, તો અહીંયા આગળ મહત્વ એ બતાવ્યું છે કે પ્રેમના કારણે ભગવાન દર્શન આપે છે, રાઈટ. 2 જણા જોતા હોય ને, 2 જણામાં જબરજસ્ત ફેર હોઈ શકે છે. એક જણ દર્શન કરે છે, બીજો જણ દર્શન કરે છે, આસમાન જમીનનો ફેર હોઈ શકે છે. વી કાન્ટ ઇમેજિન, રાઈટ. અને આપણે શું છે કે વી આર ઇન
ધીસ ફિઝિકલ મટીરિયલ બોડી ને, એટલે આપણે આ ચર્ચા કરવી જોઈએ, રાઈટ. કોઈ નહીં તો શું માને કે આ તો દ્વારકાવાસીઓ બધા નસીબદાર હતા, ભગવાન હતા એ વખતે, આપણું શું? પણ નહીં. પ્રભુપાદ has told time and again, if you worship deity with love, devotion, reverence, the deity will definitely reflect to you. Deity will definitely, right? એટલે આપણે એ રીતે જ્યારે જેમ દાખલા તરીકે મંગલા આરતીથી ચાલુ કરીને, ભોગ ધરાવથી ચાલુ કરીને, ભગવાનને ધરાવથી ચાલુ કરીને, if you worship, you definitely will have separate connection with the deity, right? તમને લાગે નહીં શ્રી કૃષ્ણજી એનાથી આવે છે, એવું ઘણા બધા ભક્તો કહે છે. પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુએ પણ કીધું હતું, મેં તમને શેર કર્યું હતું, રાઈટ, કે ડીટીની સર્વ એટલી બધી, જેટલી ડીટીને સર્વ કરો એટલા ડીટી જે છે એ તમને વધારે ને વધારે તમને લાગે કે કૃષ્ણજી છે. અને જે ભાવ અહીંયા દ્વારિકાજનોને છે એવો ચોક્કસ તમને, જેને કહેવાય ને કે રેસિપ્રોકેશન થતું લાગે, રેસિપ્રોકેશન. અને એ જરૂરી છે, આપણે એ કેળવવું બહુ જરૂરી છે. શ્રીલા રૂપ ગોસ્વામી મહારાજે ભક્તિના જે મુખ્ય 64 અંગો કીધેલા છે ભક્તિ રસામૃત સિંધુમાં, એમાં એક અંગ છે વિગ્રહ સેવા, રાઈટ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે ધીમે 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 છે ને નીકળતું જાય છે. અધરવાઇઝ વી હેડ ધ હાઈએસ્ટ ટેકનોલોજી ઓફ સ્પિરિચ્યુઅલ સાયન્સ. નો અધર રિલિજન ઇન ધ વર્લ્ડ હેઝ ધેટ. એવું નથી આપણે બીજા કોઈ ધર્મને નીચા કરીએ છીએ, પણ વી હેવ ધ મોસ્ટ એડવાન્સ્ડ વે to worship and to reach to the lotus feet of Krishna. We must have. Prabhupada તો કહે છે, everybody should have deity. અને હવે તો ફોટો પણ નીકળતા જાય છે, રાઈટ. મને યાદ છે કે નાનપણમાં દિવાળી હોય ને તો તમે કોઈના પણ ઘરે જાઓ તો એમનો જે બેઠક ખંડ હોય કે જે પૂજાનો રૂમ હોય ભરેલો હોય, રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી ફોટા હોય, રાધા કૃષ્ણના ફોટા હોય, સો મેની, અને નાવ ડ્રોઈંગ રૂમમાં જાઓ તો કે ઘોડાનું ચિત્ર હોય, પર્વતોનું ચિત્ર હોય, બધું જ નિર્ગુણ નિરાકાર. યુ ડોન્ટ નીડ. વાય યુ ડોન્ટ નીડ? અને જે લોકો ખરેખર જેને ભગવાનની કૃપા થઈ હોય, શ્રદ્ધાનું એક ટીપું પણ સાંભળ્યું હોય, એની જગ્યાએ તમે જાઓ તો ઇવન ઓફિસમાં પણ હરે કૃષ્ણ મંત્ર હોય, ઓર યુ હેવ ફોટોગ્રાફ્સ ઓફ રાધા કૃષ્ણ, ઓર whatsoever. You must have that. There is an effect, right? Every room of the house should have that. જેવી રીતે દ્વારિકાવાસીઓને થાય છે એવો અનુભવ આપણને પણ થવો જોઈએ. બહારથી કામ કરીને ઘરે આવ્યા હોય તો ઘરેમાં પણ તમે કંઈ પણ સમજો કે જમવા બેઠા તો ત્યાં આગળ શ્રી કૃષ્ણનો ફોટો હોવો જોઈએ. You should have that. And that will definitely have an impact. That will increase our devotion, right? Anyway, important point છે અહીંયા આગળ, કારણ કે practical implementation is equally importance, right? So ભગવાનના દર્શન જે છે એ માત્ર શુદ્ધ ભક્તોને થાય છે, શાશ્વત વ્યક્તિગત રૂપમાં. એટલા માટે આપણે ગોલોકધામ જવાનો પ્રયત્ન કરવો જોઈએ. પ્રભુપાદ કહે છે તો આપણને ભગવાનના શાશ્વત વ્યક્તિગત રૂપના દર્શન થાય. ભગવાન કદી નિરાકાર નથી. ઘણા લોકો એવું માને છે કે ભગવાન શું છે તો પ્રકાશ છે. કેમ? તો એમનું રિયલાઇઝેશન ફર્સ્ટ સ્ટેજનું હોય છે. કયા 3 સ્ટેજ છે ભગવાનને સમજવાના? બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાન. બહુ સરસ. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે તેઓ, અને ભક્તિ વડે તેમને પ્રત્યક્ષ જોવા શક્ય છે. ભક્તિ વડે, અધરવાઇઝ નહીં. અને બીજું બધું ઘણું બધું વર્ણન આપ્યું છે કે બીજા બધા દેવી દેવતાઓને ક્યારે થાય છે. પણ દ્વારકાના રહેવાસીઓ સકામ કર્મો, ઇન્દ્રિયજન્ય જ્ઞાનની પ્રાપ્તિ માટેના તર્ક વિતર્કના દૂષણ વગર, આ પણ બહુ મહત્વનું છે. યજ્ઞ કરો, દાન તપ કરો, તપ કરો. શેના માટે? તો કે સકામ કર્મો ભોગવવા માટે. અથવા તો તર્ક વિતર્ક કરો કે ભગવાન આમ છે તો આમ નથી ને આમ છે તો તેમ છે ને, એવું નહીં. પણ સાચા ભક્તો હોવાના કારણે એમની કૃપાથી પ્રત્યક્ષ નિહાળી શકે છે. અને આપણી આ મૂળ સ્થિતિ છે. શું છે? જીવેર સ્વરૂપ હોય નિત્યદાસ. ધીસ ઇઝ અવર ઓરિજિનલ પોઝિશન. અને એ પોઝિશન પ્રાપ્ત કરવાથી ભગવાનની ભક્તિ મળે છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ
पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरु देव की जय। हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे हरे। हरे कृष्ण हरे प्रभु जी। कृष्ण प्रभु, हरे दंडवत कृष्ण प्रभु जी। हरे कृष्ण हरे हरे कृष्ण प्रभु जी। कृष्ण प्रभु जी। हरे कृष्ण अमरीश प्रभु हरे कृष्ण ગઈકાલે સુદામા સેવામાં પ્રભુજી हरे હા, कृष्ण कृष्ण હરે प्रभु કૃષ્ણ जी। ગીતા હરે સત્વરા માતાજી જયશ્રી પટેલ પ્રભુ ગીતા સતવારા માતાજી અને જયશ્રી પટેલ માતાજી માતાજી રાઈટ બે હરે કૃષ્ણ જયશ્રી પટેલ માતાજી લીના લીના માતાજી ત્રણ બરાબર ને ઓકે માતાજી પછી હા વિલાસ કુમાર મને ખબર નહીં મારું જ નેટવર્ક પ્રોબ્લેમ લાગે છે અવાજ કપાઈ કપાઈ પ્રભુજીનું આખું ફેમિલી એટલે કે હા હરે કૃષ્ણ ફરીથી રિપીટ કરશો પ્રભુ હર્ષદાસ પોતે પ્રભુજી નહીં તો મારે જ કરવું પડશે મારું નેટવર્ક અવાજ કપાય છે પ્રભુજી, અવાજ કપાય છે. મારો કપાય છે ને ના ના અમરીશ ના પ્રભુજીનો પ્રભુજીનો કપાય છે. અમરીશ પ્રભુજી નો કપાય છે. ઓહો ઓકે તો પછી હું ચાલો હું આમાંથી જોઉં છું મને પણ બીજાના કપાઈ ના આવે એવું થાય છે તો ચેપ બે બાજુ લાગેલો ચાલો જયેન્દ્ર પંચાલ પ્રભુ ફ્રાઈડે ના હતા પછી એનીવે વી આર કમિંગ ટુ હા લીના દવે માતાજી અને સુરેશભાઈ કાંત પ્રભુ યસ્ટરડે વી કવર લીના દવે માતાજી દેન વી હેવ ગીતા સથવારા માતાજી જયશ્રી પટેલ પટેલ માતાજી બરાબર અને વિલાસ વિસ્પુતે પ્રભુ એમના ધર્મપત્ની હર્ષદા વિસ્પુતે માતાજી એમના પુત્રી એમાં હર્ષદા વિસ્પુતે માતાજી અદિતિ વિસ્પુતે માતાજી અને દેવવ્રત એમના પુત્ર તો આ બધા માટે આપણે પ્રાર્થના કરીએ કે એમને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં ભૂમિકા પટેલ માતાજી જેમણે ભક્તિની પ્રાપ્તિ થાય ઓકે લેટ અસ ઓલ રિસાઇટ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ હરે कृष्ण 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 हरे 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 રામ હરે राम हरे हरे राम हरे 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 कृष्ण हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण